મારા બાપાએ કીધું કે નામ રહનતા ઠકરા નાણા નહીં રહન કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડે હેઠે બેસી જાઓ મજા આવશે હકીકત આપણા વડવા કહી ગયા કે નામ રહનતા ઠકરા નાણા નહીં રહન કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડે કોટડા બીજા કોઈ નહીં આવડા ગરીબીના એને અઢીટડાનું મંડાણ માંડ્યું ને દુઃખનું વ્યવહારનું કરણી હોય ને કરણી એ આગળ બહુ કામ આવે આપણે જે કરણી કરવી એ આપણે કામ ન આવે આપણા બસડાને કામ આવે અંદર કાક આપણે ઉતરવી ને આ દરિયો છે ભાઈ દરિયાની માલિપાથી એક લોટો પાણી લઈ લો ને એને કાંઈ ફેર ન પડી જાય અંદર ઉતરવી દેવી દાદાની વાતમાં વ્યવહારમાં હગામાં નાયતમાં અંદર બેહો ને તો એની ખબર પડે એમને એમ નથી પડતી આવડી આ જગ્યા મને સમજણ નહોતી ને તારનો અહીંયા આવું છું મારા બાપા કાળુ દાદા પછી ઉકા દાદા આવડી આ જગ્યાની માલિકા દેવ્યું એમની વાટ જોતી એ કાંઈક બોલે અને દેવ્યું સાંભળતી બાબુ ભુવો અહીંયા તમારી પેઢીની માલિકા અમે વાત કરીને જાવી ને તો બીજે પાછું ગામનું અમે એનું ગાતા બાપુ ભુવાનું કારણ કે એની આગળ વાત એવી હતી કવળાની જગ્યામાં ઉકા દાદા હજી છે પણ બાપ એને ખાલી યાદ કરવી ને અમને યાદ શક્તિ ન હોય ને એ યાદ આવી જાય એના નામથી ખાલી એની અંદર કેટલી વાત હશે એટલે કીધું કે કર્મે લખ્યા કીર્તાર સઠીના સુક્યા નહીં હુનર કરો હજાર આખીરમાં આડા આવે ભુવા દાદા એટલે જેટલું જીવાય એટલું સારું જીવી લ્યો ભાઈઓમાં હગામાં નાયતમાં દેવીમાં વાલો વિહામો મારી હાથ સાંભળીનો ધણી મારી આંધળા માણાની લાકડીનો ટેકો ભલા મળા દેવી સિવાય જીવાય નહીં આ કળજુગ પોરાની માલિકા અને અત્યારે તો એવા રાવા જાગ્યા છે એવા કે દેવીઓની હામા થાય છે બાપ પણ એવો સસંગી કોક છોડવો જાગી જાહે ને એને પતાળમાંથી ક્યાંય નાખશે એનું નામ નહીં રવા દે એક પેઢી તો નહીં પણ એની હાથ પેઢી ઉજાડી નાખશે બાપ હંસડા બીજા કોઈ નહીં હંસડા કોઈએ ભાડ્યા નથી કવિ લોકો ગાય છે
રતન પગ ગરુડ પખડા ને હસડા હસડા બીજા નહીં આવડા સાયર ના કાંઠે હસડા જાય ને તો સાયર થકી હસડા રૂડા અને હસ થકી સાયર રૂડો સાયર ને એમ કોઈ નો મનાવે અને હસડા ને એમ કોઈ ઈ બે ભેગા હોય તરોવર સરોવર તો એની વાત થાય મારી ભાંગલ આવ્યું તારા ભાગલ એ દેવી પડ્યા પથ્થર પા મારી ઢીંગાને આપ્યા ધાન મારા રાખથી રેઢી પડી છે નહીં ઢીંગાને ધાન આપ્યા રાખથી રેઢી પડી છે ગરીબી વિનાનું કાંઈ થતું નથી ભાઈ જગ્યામાં ગરીબી હોય ને એનું નામ રહે એનો વ્યવહાર ન થાય દેવીના દફતરમાં નામ લખો હોય એમને એમ ન લખાય બે પગ પાસા હોય ગરીબી હોય મારી નાયક કોક બોલે ને સાંભળવાની તેવડ હોય ને એના નામ રહે બીજાના નામ રહે બાપ નાણભળા દાદા બે ભાઈ હતા સારોલ ની જગત માથે એની માથે કેવી કષ્ટી હતી ખબર જો એવી કષ્ટી આપણે ભાડી નથી ને આપણી માથે આવશે નહીં આવવા દેશે નહીં અત્યારે જેમ લાગ્યા હતા ને એમ એ વખતે લાગ્યા હતા પણ બાપ એ વખતે હાસા માણા એવા હતા કે દેવી હાટું જીવ દઈ દેવો હોય ને તો આગળ ઈ પેલા હોય બાપ મારી દેવી જાય ને મારા વડવાની ગરીબી જાય ને બાપ અને અત્યારે સવારત નું જન્મ છે સવારત પરમારત અને જાજી તો માયા છે બાપ દેવી હાટુ જીવડા નહીં લે દેવી હાટુ જીવડા નહીં લે માયા જોતવી નથી ધન જોતવી નથી મેળ્યું મોલાદ જોતવી નથી પણ મારા ગરીબના ભાગ લાગી દેવી જાશે નહીં મારા વડવાના કાશીદાર લઈ જાશે નહીં મને કે કાહરા પાણી હળી હળી કાશીની કાવડું વાલી લાગી કાશીની કાવડું વાલી લાગી મારા લાલા લાલ ભરાની દેવી મારા લાલા ગાળિયાની જટા જોડી તલાલી જગ્યાની માલકા બોલતો પાવો મારી વસ્તી માથે બાપ કોઈ રાવા જાગે કોઈ વાડિયા જાગે મારા નાણ ભળિયાની દેવીનું નામ રે બાપ આવડી આ જગ્યાની માલપાથી કોઈ સોખડિયું સાંડવા દઉં ને તેથી મને નાણ ભળાની દેવી મને કાળિયાની દેવીને તાજમ ભરશો ની બાપ તાજમ ભરશો ની બાપ
આવી દાલ પડેલી દેવીનો ધરમ ના મળે મારી હસડાની માયા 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 મૂકી છે મારા દાદા કાળિયા મારા દાદા નાણ ભરાની દેવી બાબુડા નાલો એલા નાલો વ્યવહાર વાલો લાગ્યો મેરી દેવી વિહળી મારા દાદા નાણ ભરાની મારી વાત ગરીબાઈ રાખજે મારા બાબુડા એટલે કાળજીદામાં કોઈ કામથી કીધું મારી લાલ પડેલી દેવી મારા હિસાબ જવા દઉં આવડી આ જગ્યાની માલપતિ બાપ મારા નાળ ભળાનું નામ મારો કાળિયાનું નામ આવડી આ જગ્યાની માલપતિ મારા બાબુડાનું નામ જો ભોહાવા દઉં ને તેથી મને વીહળીને તાજે ભરશો ની બાપ દોહરું ભાંગ્યું તું એના શિમાળાની માલપા ગાડું નહોતું આવવા દીધું તેથી ધનિયા મજાણિયાએ હાથમાં દોહરું લઈ એ દુધિયા તળાવની માલપા નાખ્યું અને ગામની માલપા જઈને પૂછવા મળ્યો કે ધનિયો બજાણ્યો ભાઈ આવડી આ જગ્યાની માલપા મેં એવું સાંભળ્યું છે કે નાણ ભળો એની દેવી વિહળી હાકા પાહા છે અને નાણ ભળો મોઢામાંથી બોલે ને આ વિહળી આવીને ઊભી રહેશે વાત હાસી છે કે હા ભાઈ ગામના સીમાડે છેલ્લે વયા જાવ કે ના એમની આગળ એક સાગર સાપરું છે સાપરાની માલપા અખંડ દીવડો બે ભાઈ કરે છે કે અને ગમે એવા દુઃખ હોય ગમે એવા વાંજા મેણા હોય ગમે એવા સંકટ હોય ને તો એની દેવીની આગળ જઈ હવા પાલી તાવડો વાણિયાના ઘરનું બોળું નાળિયેર આપો ને તમારું કામ કરી દેશે કે પણ આ તો હતો લાગ્યો દેવીનો લાગ લેવા આવ્યો હતો અને નવલખ દેવીનું ખંડિયું પાછી હારે ભેગી હતી હો કા તો તમારી દેવી બતાવો નકર આ તમારો બોરિયા બિસ્તરા છે ને મને આપી દો યાર આવો લાગ્યો
અચાનક દુઃખના વાદળા આવી જશે. ભણ્યો બજાણ્યો ફળિયાની મારી પાસે આવીને ઉભો રહ્યો કે નાણ ભલા, તમારું નામ જ નાણ ભલો છે કે હા, કે તારી દેવી વિહળી હાસી છે કે બાપ મારી દેવીને હું અખંડ જોઈત કરું છું અને દુખિયાના દુઃખ ભાંગે છે બાપ. એમ છે કે આ તારા સીમાડાની માલિકા ગરતા પહેલા મારા ગાડાનું દોહરું બાંધ્યું હતું કે અને એ દોહરું મેં દુધિયા તળાવની માલિકા નાખ્યું છે. જો તારી દેવી વિહળી હાસી હોય ને કે એ દુધિયા તળાવની માલિકા પડ અને દોહરું બાર ગાઢ અને એની માલિકા હાથ ખોટા ફૂટ્યા હોય ને તો તારી દેવી વિહળી હાસી નગર ખોટી કે બાપ. છેતરી નાખ્યો ને બાપ. તા વસન સુની ખમા મારા નાણ ભળા એ દુધિયા તળાવની માલપા પડ અને દોહરું ગાડીની માલપા હાથ ખોટા ન ફોડું ને તે મારા નાણ ભળાના ભાગલે દેવી કે છે બાપ, દેવી કે છે બાપ. ખમા મારી કઈ યાદ મારી નાક ને પાટો કરો બધું નાણ ભળા હિસાબ જો જવા દઉં ખમા કરી મારી કરવા જાઉં ને મારા બાપુનો ધર્મ છે. વશવેલી નો દવા એ મારા
સરી હાથમાં આપી બાબુલાના હાથમાં કંકુ વટી સરી આપી એવડી સરીની માલપા બાપ કોઈ ખાલી સાંભળે કે લાગવા દઉં અને મારી વસ્તી એની મનની કામ ન કરી દઉં એના મનના ધારા કામ ન કરી દઉં ને કદી મારી સરી વસવેલીનું ધર્મ જાય બાપ નો હિસાબ દવા દેશે નહીં દેવી આવડી આજ જાને માલપા હાલના મારા બાબુડા તારો લોહી લાદાનો હિસાબ દવા દવ તેની મને વિહડીને ખોટ લાગે મારી લાગી સુખ જાય સુખ ના જનવાના જાય મારા બાબુડા પાછી કરું મારા બાબુલાનું લોહી લાદાનો હિસાબ જવા દઉં તેથી મને વીહડીને મને હુરમાઈને મને ગાડી વ્યાજીને સાજા ફરશો ની બાપ સાજા ફરશો ની બાપ કાળા માથાના માનવી છે અને તને તાગી નો એક પણ તારી હમે જે કોઈ લાખ માંડે ને આ મળી અત્યારે તમારો અટ્યા મસામજી અત્યારે તમારી વેળા છે લાગિયા નો લાગ
મારા વાલાના પ્રાણે મારા વાલાના પ્રાણે મારા દયાના સાગર મારી હાડ સાંભળના માલ મારી ઓછી મૂડીના ધન્ય મારા લબાપાના ધણી મારી સાયરને ઉજળે મારી મીઠા મેરા મન મેં મારી મીઠા મેરા મધરાત જાને ગઈ મધરાત જાને ગઈ મારી દેવીની વેળા થશે હમણાં તારી વેળા થશે તારો હુકમ થશે મારા દાદા નાણ ભળાની દેવી હમણાં તારી વેળા થઈ જશે તારો હુકમ થઈ જશે કવિની કલમે વડલા બે લખાયેલા છે કવિ કાક બાપુએ લખ્યો અને જૂનાગઢમાં પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુએ લખેલો છે બે કવિએ વડલા લખેલા છે પણ એમાં સે બબ્બે અક્ષર જ તે કે છે ને 2.5 અક્ષરનો વિસ્તાર આવે હા એ તો આપણે અહીંથી ઘેરામાં ઘા કર્યું કોકને લાગી જાય નકર પછી આપણે આગળ તો પડ્યો જ છે પછી હા પછી વાહાજાડીમાં ફૂક આપણે બહાદુર દાદાએ કહેશે ને યારસી દાદાએ કહેશે બે અક્ષરની જ વાત આવે દેવીનો નવરંગો માંડવો કરવી આપણે લાખો રૂપિયા ખરીદવી ખાલી ભૂ આગળ હું સાંભળવી કે ખમા મારી નાચ ને ખમા મારી વસ્તી ને બે અક્ષર આવે અને જગ્યાની માલપા વ્યવહાર હોય ને એ 2.5 અક્ષરનો જ તે વ્યવહાર હોય પછી જાજુ જમતું લખી નાખ્યું ને એમાં મજા ન હોય થોડુંક હોય ને એમાં જાજુ હોય બાપ એ મારા વાલા મારા વાલા મારો હંસ આવી જાય તો પરબડી પવિત્ર થઈ જાય બાપ પવિત્ર થઈ જાય બાપ
જણ શેવાળ ધણી જણ હારે હુકાર હુવા તો આવા જોઈએ હે હા હુવા જગ્યાની માલિકા આવા હો જોઈએ દેવીનું નામ લેને બાપ એની દેવીની હલકી વાત કરે ને તાઈનો જીવ વયો જાય આવા હુવા હોવા જોઈએ બાપ હોય ને એની આગળ કાશીદા કર્યા હોય ને એની કાશીની કાવેડું કરી હોય ને તો મનની માલપા ખાલી હેટકી ખાય ને આ દેવીને ખબર પડી જાય કે બાપ આને મારા નામની હેટકી ખાધી છે ધરતીમાં કોઈ ધણી નહીં નહીં જાટ ભાઈઓ નહીં મારી નાત તેથી વનવાસી એકલો ઉકલો બાપ એ હડકાની બોલી માથે અંગાર ટોપલી લઈને ક્યાં જાય મળી હું ઉકલો એકલો છું નવરાપી છું આંખે આંધળો છું મળી નહીં મારી આગળ માળા નહીં મારી આગળ મૂળી મારો ઉકલાનો વગર દોકડાનો હિસાબ નામાં લેશે નહીં મારા ઉકલાનો વગર દોકડાનો હિસાબ નામાં લેશે નહીં મારી માસી ધૂણી ન્યાલી તારે અંગાર ટોપલી લઈ જાણે હું ઉકલો રગડતો ફરું મેરી દીવી સિંધુડી શિવાય મારી દેવી અંકાશી વાદળા આવ્યા દિવ્યરાત રૂપ લઈ આવી પડી અંકાશી વાદળાની માને પાયની અંકાશી ટોપલીની માને પા ઉતરી પડી ભગીરથ ક્યારે મળે તને ઉકલા જેવો શિવેઠીઓ ક્યારે મારી દેવી સિંધુડી હાથમાં આવ્યો બાપ જેવો ઉકલો વેચ્યો હતો ને એવો અજુડાના હાથમાં પકડ્યો બાપ જદી અંગાર ટોપલીની માલતા ઉકા દાદાને જદી હડકા
હલકાની બોલી ખાનની ટેકરીનો હશા મારી માં સિંધુડી મેલડી મારા દાદા નારસિંગાનો વ્યવહાર એ મારી હું તો વિશ્વાસી છું એકલો છું નભરાતી છું મારી આગળ માયા નથી અજુડા આગળ દેવી સિંધુડી મને એકલો મૂકી છે જય હો વિશ્વાસી ઉપલો બાપ હાલા તો ઈટડાનું મંડાળ માંડ આવડી આ જગ્યાની માલપા આંબો રોજ તો ઈ આંબાના ફળ ખવડાવતી જો પાછી પડું ખાટા મીઠા ફળ ખવડાવી તારા બસડાને જો મોટા કરું સુખ જાય સુખના પાયા જાય એવડી જગ્યાની માલપા હલકાની બોલી જવા દઉં હા મારી આ બેસરિયાનું નામ લઈ એની માલપા એક વીરણી ગાય અને એની માલપાથી જો મીઠા નીર નો લાવું મીઠી હર્યું નો ફોડું ને તેથી મને હઠિયા બેસરિયાની દેવીને તાકે પરશો ની બાપ વિશ્વાસી બસડા વાલા લાગ્યા સિંધુડી જય હો મારી